આજે આપણે ટમટમ ગાંઠિયા બનાવવાના છીએ। સૌથી પહેલા 200 ગ્રામ ચણાનો લોટ અને 50 ગ્રામ અડદનો લોટ બંને મિક્સ ચાળી લેવાના। હવે અડધી ચમચી લીંબુના ફૂલ લીધા છે, એમાં સેજ પાણી નાખીને અંદર એકરસ કરી નાખવાના। હવે આપણે હળદર, કાળા મરીનો પાવડર, અજમો, લાલ મરચું અને તલ એમાં 3 ચમચી ખાંડ, દળેલી ખાંડ નાખવાની છે। સ્વાદ અનુસાર મીઠું। અડધી ચમચી હિંગ અને મોણ માટે તેલ નાખવાનું। હવે લીંબુનું પાણી અંદર નાખવાનું, બધું મિક્સ કરવાનું। બધું મિક્સ થયા પછી પાણી નાખીને લોટ બાંધવો। હવે તેલવાળો સેજ હાથ કરી લોટને બરાબર ભેળવીને 15-20 મિનિટ માટે એને રેસ્ટ આપવાનો। હવે પાપડિયા ખારો અડધી ચમચી લઈ એમાં સેજ પાણી નાખી હલાવી આ બાંધેલા લોટ પર નાખી દેવાની અને પછી લોટ બરાબર મસળી લેવાનો। હવે આવો જારો લઈ એમાં ઓઇલ લગાડી લેવાનું। લોટને સેજ ઢીલો કરી પછી આ રીતના ટમટમ ગાંઠિયા પાડવાના। બસ આ રીતના છે છૂટા કરી દેવાના। જો તમારા જોડે આ રીતના ઝારો ના હોય તો તમે સંચાથી પણ પાડી શકો છો। મારી જોડે છે એટલે મેં ઝારાનો ઉપયોગ કર્યો છે। સેજ બદામી રંગના થાય